लॉन टेनिस, लॉन टेनिस એટલે જમીનની ઉપર ટેનિસ રમો છો તો એને શું કહેવાય? લોન ટેનિસ, બરોબર. આ લોન એટલે એલ ઓ એન, લોન નહીં હો, આ લોન એટલે ડબલ્યુ એન, આપણે લોન કહેવાય ને, લોન ઉગી છે એ લોન, ઘાસવાળી લોન, લોન ટેનિસ. ઓકે, કચડિયા ઉત્સવ ઇન્ડિયા સ્પોર્ટ્સ માટેનું હેડક્વાર્ટર છે, લગભગ એકે ઇન્ટરનેશનલ સ્પોર્ટ્સ માટેનું હેડક્વાર્ટર આપણે નથી. ઓકે, ટેનિસનો વિકાસ ઇંગ્લેન્ડમાં થયો હતો, મોટા ભાગની ગેમ છે ઇંગ્લેન્ડમાં વિકસી છે. કેમ તો હારા એ આખા દેશ, આખી દુનિયા ઉપર શાસન કરતા હતા, એટલે હારા પછી સ્પોર્ટ્સ રમી શકે. હા, તમારી પાસે કરોડો ખરવો રૂપિયા હોય તો તમને એમ થાય ખબર માં રમવા જાવી, બાકી આપણે ભેગા કરવાનો હોય, હજી ઘર બનાવવાનું બાકી હોય, છોકરાને પરણાવવા શું કરશું, છોકરીને પરણાવવા શું કરશું, ગાડી લેવી છે તો શું કરશું, તો આપણે તો આખો દી મજૂરી જ કર કરવી, મેરેજ ના આવે રમવા ક્યારે જવું. અને આ અંગ્રેજો છે રૂપિયાવાળા હતા, સમૃદ્ધ હતા જે તે સમયે, એટલે નવરા ભેડા રમ્યા જ હતા મારા બેટા, એટલે અહીંયા બધી ગેમ, બરાબર ને, યાદ રાખવા કહું છું, આવું તમને યાદ રહી જાય. એટલે ટેનિસનો વિકાસ ક્યાં? ઇંગ્લેન્ડમાં. તેની સર્વોચ્ચ સંસ્થા કઈ? ઇન્ટરનેશનલ ટેનિસ ફેડરેશન. સ્થાપના 13માં, મુખ્યાલય લંડન ઇંગ્લેન્ડ, બરાબર. હા, લોન ટેનિસ સાથે સંબંધિત ગ્રાન્ડ સ્લેમ ચેમ્પિયનશીપ ચાર પ્રકારની હોય. ગ્રાન્ડ સ્લેમ કેટલા પ્રકારની હોય? ચાર પ્રકારની. ગ્રાન્ડ સ્લેમ ચાર પ્રકારની હોય. ઓસ્ટ્રેલિયન ઓપન એક, એ ઓસ્ટ્રેલિયામાં રમાય. વિમ્બલ્ડન બે, ફ્રેન્ચ ઓપન ત્રણ, અને યુએસ ઓપન ચાર. વિમ્બલ્ડન એ આઈ થિંક અમેરિકામાં આવ્યું, બરાબર, એ એરિયા જ છે. તો લોન ટેનિસની કમ્પિટિશન ચાર પ્રકારની હોય. ગ્રાન્ડ સ્લેમ કહેવાય એને, ગ્રાન્ડ સ્લેમ એટલે ટાઇટલ છે, ઇટ્સ અ ટાઈપ ઓફ ટાઇટલ, જેમ આપણે વર્લ્ડ કપ કહેવી ને એમ. આ ચારમાંથી કોઈ પણ એક જીતે ને એટલે એને વર્લ્ડ ફેમસ પ્લેયર કહેવાય લોન ટેનિસનો, બરાબર. ઓલો લિયેન્ડર પેસ, મહેશ ભૂપતિ, આવું મેં તમને કીધું હતું. ક્યારે કીધું હતું? તો કે 1992માં લિયેન્ડર પેસ છે એ ઓલિમ્પિક મેડલ, બ્રોન્ઝ મેડલ લઈ આવે છે, ત્યારે મેં તમને કીધું હતું. આ પેસ ભૂપતિ વાળું, બરાબર. ઓસ્ટ્રેલિયન તથા યુએન, યુએસનો સંબંધ ઓપન હાર્ડકોર્ટ સાથે છે. એટલે ઓસ્ટ્રેલિયન ઓપન અને યુએસ ઓપન છે એ ક્યાં હોય? કેવી પીચમાં? હાર્ડ કોર્ટ. કોર્ટ એટલે મેદાન થાય. કોર્ટ એટલે શું થાય મિત્રો? મેદાન. હાર્ડ એટલે શું થાય? સખત. એટલે માટીના મેદાનમાં રમાય છે ટૂંકમાં. ઓસ્ટ્રેલિયન ઓપન અને યુએસ ઓપન શેમાં રમાય? માટીના મેદાનમાં. એમાં માટી હોય છે, માટીને ઓલું રોલર ફેરવીને ટાઈટ કરી હોય ને એની ઉપર લોન ટેનિસ રમે છે, બરાબર. વિમ્બલ્ડન ગ્રાસ કોર્ટ. વિમ્બલ્ડન રમાય છે તો વિમ્બલ્ડનનું મેદાન અલગ હોય. વિમ્બલ્ડન ઘાસના મેદાનમાં રમાય છે. આ ઘણી બધી વાર પૂછાય છે, ઘણી બધી વાર પીએસઆઈમાં પૂછાય, કોન્સ્ટેબલમાં પૂછાય, બરાબર. ડીવાયએસઓમાં કેટલી વાર પૂછાઈ ગયું, જ્યાં રમત ગમત લખે ને આ વસ્તુ પૂછાય છે. આ ચારે ચાર ખાસ યાદ રાખવા જેવી, જાણે હેશટેગ કરવી હોય તો કરીશું. ચાર ગેમ, ગ્રાન્ડ સ્લેમ ચાર હોય એટલે કયો ગ્રાન્ડ સ્લેમ નથી એવું પૂછે, કયા ગ્રાન્ડ સ્લેમમાં કયા પ્રકારનું મેદાન હોય એવું પૂછે, તો વિમ્બલ્ડન ઘાસનું હોય, યુએસ ઓપન ઓસ્ટ્રેલિયન ઓપન હાર્ડકોર્ટ ઉપર હોય, અને ફ્રેન્ચ ઓપન છે એ ક્લે કોર્ટ ઉપર હોય. આ ક્લે એટલે માટીની કોર્ટ હોય, માટીનું મેદાન હોય. આ હાર્ડ કોર્ટ એટલે સખત મેદાન, શક્ય છે અહીંયા કદાચ સિમેન્ટ પીચ પણ બનાવેલી હોય, બરાબર. રેડી? યુએસ ઓપન ઓસ્ટ્રેલિયન ઓપન ક્યાં હોય? તો હાર્ડ કોર્ટ ઉપર. હાર્ડ કોર્ટ એટલે સખત મેદાન હોય, એ સિમેન્ટની પણ બનાવેલી હોય એવી. પછી શું હોય? વિમ્બલ્ડન. વિમ્બલ્ડન ક્યાં હોય? ગ્રાસ હોય, ઘાસ હોય, ઘાસનું મેદાન હોય. અને લાસ્ટ બાકી રહી છેલ્લી ફ્રેન્ચ ઓપન. ફ્રેન્ચ ઓપન ક્યાં હોય? ક્લે કોર્ટ ઉપર. ક્લે એટલે માટી થાય, બરાબર. ચાઇના ક્લે, ચીનાએ માટી. ઓલા બાળકો અત્યારે રંગીન કલરિંગ ક્લે લઈ આવે, ખબર છે ને, રમવા પછી અલગ અલગ વસ્તુ બનાવે. ઓકે, ખેલાડીઓ કેટલા હોય? બે અથવા ચાર. બે ક્યારે હોય? સિંગલ્સની ગેમ હોય તો બે હોય. સિંગલ્સ હોય તો કેટલા ખેલાડી હોય? બે. ડબલ્સ હોય તો બે બાજુ બે બે એટલે કેટલા થાય? ચાર. અને પાછી મેં તમને આ બધી વેરાયટી ત્યારે કીધી હતી ટેનિસની, વેરાયટી કેવી હોય? મેન સિંગલ્સ, મેન સિંગલ્સ. તો મેન સિંગલ્સમાં બે બાજુ એક એક પુરુષો રમતા હોય. વિમેન સિંગલ્સ, બે બાજુ એક એક સ્ત્રીઓ રમતી હોય. મેન્સ ડબલ્સ, બે બાજુ બે બે પુરુષો રમતા હોય. વિમેન્સ ડબલ, બે બાજુ બે બે સ્ત્રીઓ રમતી હોય. અને મિક્સ ડબલ્સ, પાંચ પ્રકારની ગેમ રમી શકાય. મિક્સ ડબલ્સમાં બે બાજુ એક એક લેડી એક એક જેન્ટ હોય. ઓકે, રેડી? હા, જયપ્રકાશભાઈ, આની ડ્યુરેશન એ નક્કી કરેલી હોય છે, દર વર્ષે જે તે સમયે નક્કી કરેલા સમયે રમતા હોય છે, બરાબર. લોન ટેનિસ સંબંધિત શબ્દાવલી: લેટ, ફોર્ડ, સ્મેશ, ડ્યુસ, ગ્રાન્ડ સ્લેમ, લવ, ચેન્જ સેટ, ઇન આઉટ, બ્રેક, બેક હેન્ડ ડ્રાઈવ, હાફ વોલી અને સર્વિસ વગેરે. ઓકે, આ એના શબ્દો છે. ચારે ચાર કેવા મેદાનમાં રમાય
એનો ટાઈમે ફિક્સ છે, મને અત્યારે ખ્યાલ નથી, પણ તમે ગૂગલ કરશો તો ટાઈમ મળી જશે. ચારે ચાર વન્સ અગેન કહી દઉં, યુએસ ઓપન, ઓસ્ટ્રેલિયન ઓપન હાર્ડ કોર્ટ ઉપર, એટલે કે સિમેન્ટ જેવા મેદાનમાં, ફ્રેન્ચ ઓપન ક્લે કોર્ટ ઉપર માટીના મેદાનમાં, અને એ કર્યું વિમ્બલ્ડન, વિમ્બલ્ડન ઘાસના મેદાનમાં. બરોબર, હવે યાદ નહીં રખાવું પડે, યાદ રહી જશે તમને. હવે શું આવ્યું મિત્રો? કુસ્તી, રેસલિંગ. કુસ્તીમાં સામેવાળાને મારવાનો ન હોય, પછાડવાનો હોય, દેખાય તમને, દેખાય છે ને, પકડી નીચે પછાડી દો એટલે તમે જીતા. બરોબર, બોક્સિંગમાં પકડવાનો નહીં, મારવાનો, બેના નિયમો અલગ હોય. બરોબર, યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ, યુનાઇટેડ વર્લ્ડ રેસલિંગ, જૂનું નામ ફિલા હતું, તેની સર્વોચ્ચ સંસ્થા છે. થેસસને આ રમતની શરૂઆત કરાવવાનો યશ અપાય છે. શબ્દાવલી શું છે? કોશન, એક્ટિવ, એટેક, રીબાઉટ, હોલ્ડ, ડોગ ફોલ, મેટ, બ્રિજ, ડેડલોક, ક્રેડલ, ડબલ નેલ્સન, હાફ નેલ્સન, હીવ, આ બધા શબ્દો છે. હવે આ તો જેને રમતા આવડતું હોય ને, આ એને વધારે ખબર પડે. કુસ્તી, કુસ્તીનો મન પરિચય નથી, રમ્યોય નથી, અને રમતા વાસ્તવિકતામાં નિયમો સાથે રમતા જોયા નથી. ઘરે કુસ્તી કરી લીધી હોય આપણે નાના હોય ત્યારે, હું ચેતન સર કરી લેતા, બરોબર ને, નાના હોય ત્યારે થતી હોય કુસ્તી, એ આપણા ઘરના પલંગ ઉપર હોય, ભાઈ બે ભાઈઓ ઝઘડતા હોય, બે બહેનો ઝઘડતી હોય, એવું થાય. બાસ્કેટબોલ, બાસ્કેટબોલ, ઊંચું બાસ્કેટ હોય એની અંદર બોલ ફેંકો, એને બાસ્કેટબોલ કહીએ છીએ આપણે. શરૂઆત અમેરિકામાં થઈ હતી. સર્વોચ્ચ સંસ્થા ફેડરેશન, બાસ્કેટબોલ એ બહુ ચામવાળી ગેમ છે, ઇન્ટરનેશનલ ડી બાસ્કેટબોલ એસોસિએશન છે, જેની સ્થાપના 32માં થઈ હતી. મુખ્યાલય મિસ સ્વિટ્ઝરલેન્ડમાં આવેલું છે. તેમાં ખેલાડીઓની સંખ્યા 5 હોય છે. બાસ્કેટબોલમાં કેટલા હોય? 5. બરાબર, યસ, સાચી વાત છે. કુસ્તી એટલે દંગલ, દંગલ, બબીતા ફોગટ, બરાબર ને, ગીતા ને બબીતા બે છે ને, ગીતા ફોગટ, બબીતા ફોગટ. ઓકે, ખેલાડીઓ કેટલા હોય? 5 બાસ્કેટબોલમાં. બાસ્કેટબોલ પણ ચામવારી ગેમ છે, જેની હાઇટ વધારે હોય એ બાસ્કેટબોલમાં વધારે સક્સેસફુલ થઈ શકે એવી શક્યતા છે. ઓકે, સંબંધિત શબ્દાવલી, બાસ્કેટ હેંગિંગ, બાસ્કેટની એરે લટકાય એને કદાચ કહેતા હશે. લીડ પાસ, ગોલ પોઈન્ટ, ડેડ બોલ, સેન્ટર લાઇન, ફ્રી થ્રો, ફ્રી થ્રો લાઇન, બેકબોર્ડ, ફ્રન્ટ કોર્ટ, ટીપ ઓફ, પીક, કી હોલ વગેરે, આ બધા એના શબ્દો છે. બાસ્કેટબોલ સંબંધિત કપ કે ટ્રોફી, સી મુનિસ્વામી કપ, એસ એમ અર્જુન રાજા ટ્રોફી, અખિલ ભારતીય રામુ મેમોરિયલ ટ્રોફી, ગોલ્ડન ઈગલ ટ્રોફી, આ બધી જ ટ્રોફી છે મિત્રો, એ છે ને લગતી છે બાસ્કેટબોલને લગતી છે. ઓકે, એના પછી ગોલ્ફ, ગોલ્ફ સૌથી પહેલા સ્કોટલેન્ડ ખાતે રમાઈ હતી, સ્કોટલેન્ડમાં રમાઈ હતી. ગોલ્ફમાં પુરુષોના 4 ગ્રાન્ડ સ્લેમ હોય છે, આમાં 4 ગ્રાન્ડ સ્લેમ હોય. ગ્રાન્ડ સ્લેમ એટલે ટાઇટલ. એ કયા? તો કે માસ્ટર્સ ઓપન 1, યુનાઇટેડ સ્ટેટ્સ ઓપન 2, બ્રિટિશ ઓપન 3, અને પ્રોફેશનલ ગોલ્ફર્સ એસોસિએશન ઓફ અમેરિકા ચેમ્પિયનશિપ 4. આ 4 એના ઇમ્પોર્ટન્ટ ટાઇટલ છે. શેના? ગોલ્ફના. હા, એ ગોલ્ફ એટલે એ જ, બરાબર ને, ઓલી સ્ટીક હોય ને, નાનો એવો બોલ હોય ને, એને લઈ જાય, એ ગોલ્ફ. શબ્દાવલી શું હોય છે? સ્ટ્રોક, ટી, પુટ હોલ, નિબલિક, ફોરસમ, બોગી, કેડી, આયરન, પુટિંગ, ગ્રીન કોર્સ, લાઈ, બંકર, પોસ્ટ વગેરે, આ બધા એના શબ્દો છે. બરાબર, હા, એ ગોલ્ફ એટલે ખેલાઈ ગયો ને મિત્રો, નાનો એવો બોલ હોય ને સ્ટીકથી એને મારે ને હોલ સુધી લઈ જવાનો, એ ગોલ્ફ. બરાબર, ઓકે. પ્રિન્સ ઓફ વેલ્સ કપ, કપ કયા છે? પ્રિન્સ ઓફ વેલ્સ કપ, વોકર કપ, સર્કિટ કનાડા પ્રો ટૂર, રાઇડર કપ, ડન હિલ કપ વગેરે, આ એના કપ છે. પછી પોલો, પોલો હોર્સ રાઇડિંગ કરતા કરતા જે તમે ગોલ્ફ રમો એને પોલો કહેવાય, બરાબર ને, એના જેવી જ ગેમ હોય. ફેડરેશન ઇન્ટરનેશનલ ડી નેટેશન એમેચ્યોર ફીના, ઓકે, ફેડરેશન ઇન્ટરનેશનલ ડી, ડી એટલે ધ છે અહીંયા, ડી એવી રીતે લખાય છે અને ધ વંચાય, બરાબર, નેટેશન એમેચ્યોર, તેની સર્વોચ્ચ સંસ્થા છે. સ્થાપના 1908માં થઈ. એનું માપ શું હોય? પરિમાપ 2 ગોલ પોસ્ટની વચ્ચેનું અંતર 250 ગજનું હોય. ઘોડા લઈને રમવાનું ને એટલે, બરાબર,
ગોલ પોસ્ટની પહોળાઈ કેટલી હોય? 8 ગજની હોય. ખેલાડીઓ કેટલા હોય? 4 ખેલાડી હોય. આ પોલોનો ફોટો છે, આવી રીતે પોલો રમાતી હોય છે, બરોબર. શબ્દાવલી શું હોય? મેલેટ, બેન્ડેજ, ચુક્કા, એરિસ રેલ, એંગલ શોટ, બંકર, ચક્કર વગેરે. પોલો સંબંધિત ટ્રોફીઓ કઈ છે? રાધામોહન કપ, એજરા કપ, પૃથ્વીશી કપ અને ક્લાસિક કપ. ઓકે, ચલો નેક્સ્ટ વન. પોલોમાં બહુ ખાસ આપણા માટે વોટર પોલો, પાણીની અંદર રમાય એવી પોલો. આ રમતનો પ્રારંભ ક્યાં? ઇંગ્લેન્ડમાં. ક્યારે? 1860માં થયો હતો. ફેડરેશન ઇન્ટરનેશનલ ડી નેટેશન એમેચ્યોર હમણાં હતી, જેની સર્વોચ્ચ સંસ્થા છે. સંસ્થાનું કામ રમતના નિયમો બનાવવાનું છે. મુખ્યાલય ક્યાં? લુસાને, સ્વિટ્ઝરલેન્ડ. ખેલાડીઓની સંખ્યા વોટર પોલોમાં કેટલી હોય? 7, બરોબર. પોલોમાં 4, વોટર પોલોમાં 7. ઓકે, શબ્દાવલી ગોલ લાઇન, કેમ્પસ, બોલ અંડર, 2 મીટર લાઇન, 5 મીટર લાઇન વગેરે. હા, કુતબુદ્દીન ઐબક પોલો નહોતો રમતો, પણ પોલો જેવી જે ગેમ હતી એ રમતા રમતા એની ડેથ થઈ હતી, વાત સાચી છે. કુતબુદ્દીન ઐબક ગુલામ વંશનો સ્થાપક અને ભારતમાં દિલ્હી સલ્તનતનો પણ સ્થાપક, 1206 વાળો. 1210માં આઈ થિંક એક્સપાયર્ડ થાય છે, બરોબર ને. ઓકે, એના પછી શું આવ્યું? શતરંજ, ચેસ, શતરંજ, વિશ્વનાથ આનંદ. રાજીવ ગાંધી ખેલ રત્ન પુરસ્કાર મેળવનાર સૌ પ્રથમ ખેલાડી. ઓકે, યસ. તેની સર્વોચ્ચ સંસ્થા છે ફેડરેશન ઇન્ટરનેશનલ ડે એ ચેસ, વર્લ્ડ ચેસ ફેડરેશન, FIDE છે, જે દર 2 વર્ષમાં 1 વાર વિશ્વ ચેમ્પિયનશિપ પ્રતિયોગિતાનું એટલે વર્લ્ડ કપનું આયોજન કરે છે. તેનું મુખ્યાલય એથેન્સ ગ્રીસમાં આવેલું છે. એક મુખ્યાલયનું લિસ્ટ બનાવી લેવાનું, એક સ્થાપનાનું લિસ્ટ બનાવી લેવાનું, શોર્ટ ફોર્મ ફૂલ ફોર્મનું લિસ્ટ બનાવી લેવાનું, બરાબર. પોલીસવાળા ખાસ બનાવજો. 1924માં થઈ હતી. ચેસ બોર્ડમાં 64 ખાના હોય, બધાને ખબર છે 64 હોય, બરાબર ને. આવી રીતે ખાના હોય, એના બ્લેક વ્હાઇટ, બ્લેક વ્હાઇટ, બ્લેક વ્હાઇટ, બ્લેક, 8 હોય, 1 2 3 4 5 6 7 8. આ વ્હાઇટ હોય, આ બ્લેક હોય, વ્હાઇટ બ્લેક, વ્હાઇટ બ્લેક, વ્હાઇટ બ્લેક, બરાબર. હા, આપણે શતરંજનો ઉદ્ભવ ભારતમાં એવું કહી શકીએ, શતરંજનો, બરાબર. ચેસ છે એનું લેટેસ્ટ વર્ઝન છે. ચેકમેટ, કેસેલ, બિશપ, ક્વીન, નાઇટ. બિશપ શેના માટે વપરાય? આપણે ઊંટ કહેવી છીએ. ક્વીન એટલે વજીર કહીએ આપણે. ક્વીનને શું કહીએ આપણે? વજીર કહીએ. નાઇટ એટલે ઘોડો કહીએ આપણે. નાઇટ એટલે શું થાય? નાઇટ ખરેખર છે ને, આવો સ્પેલિંગ હોય, નાઇટ વાળું નાઇટ નહીં, એ જે તે સમય છે ને રાજાનો પ્રતિનિધિ હોય ને એને નાઇટ કહેતા, નાના નાના વિસ્તારો ઉપર શાસન કરે ને એને, તો નાઇટ છે એ ઘોડા માટે વપરાય. પોન એટલે પિયાદુ. ગ્રાન્ડ માસ્ટર એટલે એક્સપર્ટ ખેલાડી. એલો રેટિંગ એટલે રેટિંગ હશે કોઈ, ગેમ્બિટ, પીસે, ચેક વગેરે, આ બધા એના શબ્દો છે. શતરંજ સંબંધિત દુબઈ ઓપન, નાયડુ ટ્રોફી, વિશ્વ બિલ્ડ્સ કપ, લિમ્કા ટ્રોફી, વિશ્વકપ વગેરે આ એની ટ્રોફી છે. બેઝબોલ સંયુક્ત રાજ્ય અમેરિકાની રાષ્ટ્રીય રમત છે. સંયુક્ત રાજ્ય અમેરિકા એટલે અમેરિકા જ કહેવાય, હોં એનું ઓફિશિયલ નેમ સંયુક્ત રાજ્ય અમેરિકા છે, USA છે. ખેલાડીઓની સંખ્યા કેટલી હોય? 9, બેઝબોલમાં 9 હોય. બેઝબોલ લાન્સ ક્લુઝનર, એવું તમે નામ સાંભળ્યું હશે, લાન્સ ક્લુઝનર, હી વોઝ ફ્રોમ સાઉથ આફ્રિકા. લાન્સ ક્લુઝનર છે, બેઝબોલનો ખેલાડી પણ હતો, બરાબર. બેઝબોલ એટલે શું થાય? હાથમાં ઓલો ધોકો રાખે અને પછી તાકાતથી બોલ ફેંકવાનો અને એને મારવાનો, એને લગભગ બેઝબોલ કહેવાય, બરાબર ને. ઓકે, શબ્દાવલી શું છે? સ્ક્વીઝ પ્લે, સ્લાઇડ, સ્લાઇડર, ગ્રાઉન્ડ બ્લોર, હોમ રન, બેટિંગ, હોમ વગેરે. શૂટિંગ, રાઇફલ શૂટિંગ, ઇન્ટરનેશનલ શૂટિંગ સ્પોર્ટ્સ ફેડરેશન એની સર્વોચ્ચ સંસ્થા છે. બુલસાઈ, સ્કીડ શોટ, શૂટિંગ, ટ્રેન્ચ શૂટિંગ, આ બધા એના શબ્દો છે. આ બધું પૂછવાની શક્યતા તમારા માટે ઓછી રહે. બિલિયર્ડ્સ અને સ્નૂકર, બે એક, એ ઓલા આ મોટું કેરમ જેવું મોટું ટેબલ હોય એની અંદર બોલ ફરતા હોય ને એને આપણે સ્ટીકથી મારવાના, એ આ બિલિયર્ડ કો કે સ્નૂકર કો, એના માટે વપરાતા શબ્દો છે. આ રમતનું નિયંત્રણ વર્લ્ડ પ્રોફેશનલ બિલિયર્ડ્સ તથા સ્નૂકર એસોસિએશન દ્વારા કરાય છે.
શબ્દાવલી શું છે? આ ગીત શેઠી છે. આ કોણ છે? ગીત શેઠી. આઈ થિંક સાચું કહું છું ને? તમે કમેન્ટ કરો તો. ગીત શેઠી એ જ છે ને? એ બિલિયર્ડ પ્લેયર, સ્નૂકર પ્લેયર આપણા. ના હેતલબેન, બોડી બિલ્ડિંગ છે, ઇટ્સ નોટ અ સ્પોર્ટ્સ. એમાં કંઈ કમ્પિટિશન ના આવે ને, તમે બોડી બનાવો એ કંઈ કમ્પિટિશનમાં કામમાં આવતી નથી, તો એને સ્પોર્ટ્સમાં ગણવામાં આવતું નથી. બરાબર. ગીત શેઠી અને પ્રકાશ પદુકોણ, આપણે બે નામ જોયા હતા, ખબર છે ને? ઓલિમ્પિક ગોલ્ડ ક્વેસ્ટ માટે, ઓલિમ્પિક ગોલ્ડ ક્વેસ્ટ નામની સંસ્થા મુંબઈ મહારાષ્ટ્રમાં. ઓકે. બ્રેક ઇન હેન્ડ, ઇન ઓફ, બોલ્ટિંગ, હેઝર્ડ, કેનન, ક્યુ, જીગર, આ બધા શબ્દો છે ને આજે બિલિયર્ડના. ખોખો કેવી શબ્દાવલી? એક્ટિવ ચેન્જર, રનર્સ, ફ્રી ઝોન, ચેન્જ, ક્રોસ લેન. ખેલાડીઓની સંખ્યા કેટલી હોય? 9 હોય. ખોખો સિટિંગ ખોખો હોય. બરાબર. ખોખો તમે બધા રમ્યા હશો. મુક્કાબાજી, નોકઆઉટ, નોકડાઉન, પંચ, અપરકટ, જેબ, રાઉન્ડ, હુક, બેલ્ટ, બ્લો, બાઉન્સ, બ્રેક, રિંગ, બિલો ધ બેલ્ટ વગેરે. મુક્કાબાજી, મુક્કાબાજી એટલે બોક્સિંગ. હો, મુક્કાબાજીને અંગ્રેજીમાં શું કહેવાય? બોક્સિંગ. આ એના શબ્દો છે. તરણ, સ્વિમિંગ. ધી ફેડરેશન ઇન્ટરનેશનલ ધી નેટેશન એમેચ્યોર, એની મહત્વપૂર્ણ સંસ્થા. શબ્દાવલી બટરફ્લાય, જેન, સ્ટ્રોક, ફ્રન્ટ, ક્રોલ, સ્પ્રિંગ, બેસ્ટ્રોક, ટ્વિસ્ટ. આપણા તરલ સર છે સ્ટેટ પ્લેયર હતા સ્વિમિંગમાં. તરલ સર સ્વિમિંગમાં સ્ટેટ પ્લેયર હતા. ચલો, એથ્લેટિક્સ તેના માટેની મુખ્ય સંસ્થા. એથ્લેટિક્સ એટલે અંગ કસરત, શરીરને લગતી બધી કસરત. બરાબર. એને શું કહેવાય? એથ્લેટિક્સ. ઓકે. અંગ કસરત, શરીરને લગતી બધી કસરત હોય એને એથ્લેટિક્સમાં ગણવામાં આવે છે. તેના માટેની મુખ્ય સંસ્થા ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ એથ્લેટિક્સ ફેડરેશન. તેની સ્થાપના 1912માં. દર 4 વર્ષે વિશ્વ ચેમ્પિયનશિપનું આયોજન કરાવે છે. IAAF ઇન્ટરનેશનલ એસોસિએશન ઓફ એથ્લેટિક્સ ફેડરેશન, એનું મુખ્યાલય મોનાકો મોન્ટે કાર્લોમાં છે. ઇટ્સ અ કન્ટ્રી. હો, મોનાકો કન્ટ્રી છે. હેપ્ટાલથોન, ડેકાથલોન, પેન્ટાથલોન, સ્ટીપ લચેસ, શોર્ટ ફૂટ, ડિક્સ થ્રો, પોલ વોલ્ટ, મેરેથોન, આ બધી એથ્લેટિક્સ અંતર્ગત આવે. દોડ એથ્લેટિક્સ અંતર્ગત આવે. બરોબર. ઓકે. કબડ્ડી, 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 હું તું ઈ કબડ્ડી. બરોબર. ભારતમાં આ રમતને અનેક નામે ઓળખવામાં આવે છે, જેમ કે દક્ષિણ ભારતમાં એને ચેડુ ગુડુ કહે છે, હુતુતુ કહે છે, ઉત્તર ભારતમાં કબડ્ડી કહે છે, પૂર્વી ભારતમાં એને હાડુડુ કહે છે. ટૂંકમાં જે બોલવું એ બોલવાનું. તમે જય ભારત, જય ભારત, જય ભારત, વંદે માતરમ, વંદે માતરમ, વંદે માતરમ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, જય હિન્દ, આવું બોલો તો ચાલે, પણ બોલતા બોલતા અટકવાનું નથી. એનો ફંડા એ છે. બરાબર ને. ઓકે. કબડ્ડીમાં ખેલાડીઓની સંખ્યા કેટલી હોય? 7. 5 સ્પેરમાં હોય, કુલ 12 ખેલાડી હોય. બરાબર. માર્ચ લાઇન, માર્ચ એટલે કૂચ થાય એવું મેં તમને અગાઉ સમજાવ્યું છે. તો કૂચ કરવા માટેની વચ્ચેની લાઇન હોય એને માર્ચ લાઇન કહેવાય, કૂચ લાઇન કહેવાય. બરાબર. કેન્ટ રેડર લોબી, બોક લાઇન વગેરેના શબ્દો છે. કબડ્ડી સંબંધિત ટ્રોફી કઈ? પ્રો કબડ્ડી કપ, એવરી યર રમાય છે ને પ્રો કબડ્ડી. હવે તો એને પ્રમોટ કરે છે. કબડ્ડી, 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 જયપુર પેન્થર, આવી બધી ટીમોના નામે છે ને, એ પ્રો કબડ્ડી કપ છે. ફેડરેશન કપ એ ટ્રેડિશનલ કપ છે. પ્રસિદ્ધ ખેલાડીઓ અને એમના ઉપનામ, તો મેજર ધ્યાનચંદ હોકીના જાદુગર કહેવાય છે. મિલ્ખાસિંહ ફ્લાઇંગ શીખ કહેવાય છે મિત્રો. માઇકલ ફ્લેપ્સ ફ્લાઇંગ ફિશ કહેવાય છે. માઇકલ ફ્લેપ્સ એ 28 ઓલિમ્પિક મેડલવાળો, 28માંથી 23 તો ગોલ્ડ યાર, 3 સિલ્વર, 2 બ્રોન્ઝ. એને દુનિયા ઉપરનો જીવતો ચમત્કાર કહેવાય. જીવંત ચમત્કાર એટલે માઇકલ ફ્લેપ્સ કહેવાય. સૌરવ ગાંગુલી બંગાળ ટાઈગર, વેસ્ટ બેંગાલના છે, સ્વાભાવિક છે એટલે બેંગાલ ટાઈગર કહેવાય. સુનિલ ગવાસ્કર લિટલ માસ્ટર કહેવાય છે. હાઇટમાં સચિનને સુનિલ ગવાસ્કર બે નીચે આ છે મિત્રો. રાહુલ દ્રવિડ ધ વોલ કહેવાય છે. ધ વોલ મીન્સ એને તમે પાડી ના શકો. ટેસ્ટ હોય અને વિકેટ ટકાવવાની હોય, ધેન ધેર ઇઝન્ટ એની બેટર ઓપ્શન ધેન ધીસ વન. તો રાહુલ દ્રવિડ છે બેટર ઓપ્શન છે. વીવીએસ લક્ષ્મણ ને રાહુલ દ્રવિડ બે ને એમ કહો આઉટ નહીં થવાનું, રમે રાખો, રન નત કરવા, સામે વાળા થાકી જાય, અમને બોલ ક્યાંથી નાખવો, આ બે આઉટ ન થાય. બરાબર ને.
ઇયન થોર્પે છે, એ થોર્પીડો કહેવાય, ઇયન થોર્પે છે, એ લેફ્ટી પ્લેયર હતો, આઈ થિંક ન્યૂઝીલેન્ડનો હતો, સાચું કે ખોટું એ તમે મને કહેજો. પહેલે છે એ બ્લેક પોલ કહેવાય છે, પીટી ઉષાને ઉડન પરી કહેવાય છે. પીટી ઉષા આપણા માટે ઓલિમ્પિકમાં મેડલ લાવતા ચૂકી ગયા હતા, એ પીટી ઉષા છે. પણ પછી એમને ઘણા બધાને તૈયાર કર્યા છે મિત્રો. શોએબ અખ્તર રાવલપિંડી એક્સપ્રેસ કહેવાય છે, પાકિસ્તાનનો ખેલાડી છે, ફાસ્ટ બોલિંગ નાખવા માટે ફેમસ હતો, અત્યારે તો નથી રમતો, એટલે એને શું કહેવાય, રાવલપિંડી એનું સિટી છે, એટલે રાવલપિંડી એક્સપ્રેસ એવું કહેવાય એને, બરાબર. રાવલપિંડી પાકિસ્તાનનું એક શહેર છે. મેરીકોમ સુપર મોમ કહેવાય, મધર હોવા છતાં ઓલિમ્પિકનો બ્રોન્ઝ મેડલ લાવી દેનાર લેડી એટલે મેરી કોમ, એટલે એ સુપર મોમ છે, બરાબર. કપિલ દેવ હરિયાણા હરિકેન, હરિકેન એટલે વાવાઝોડું થાય મિત્રો, હરિયાણાનું વાવાઝોડું હતું આ, જેને આખે આખા વેસ્ટ ઇન્ડિઝને ઉપાડી લીધો. 1983 વર્લ્ડ કપ, પ્રુડેન્શિયલ કપ નંબર 3, બરાબર. ભારતને વિજેતા બનાવનાર આપણા કેપ્ટન શ્રી હતા કપિલ દેવ. વિશ્વનાથ આનંદ લાઇટનિંગ કિડ, બાળપણથી જ એને ચેસનો શોખ હતો, એના મમ્મીએ એને 6 કે 7 વર્ષની ઉંમરે ચેસની ગેમ ભેટમાં આપી હતી, ત્યારથી એને ચેસનો ચસ્કો લાગી ગયો હતો, બરાબર. હરભજન સિંઘ ટર્બનેટર છે, પેસ એન્ડ ભૂપતિ ઇન્ડિયન એક્સપ્રેસ કહેવાય છે. પેસ એન્ડ ભૂપતિ આ બે નામ છે, લિયન્ડર પેસ, મહેશ ભૂપતિ. ઓકે ઓકે. દેશની રાષ્ટ્રીય રમતો, યુએસએ બેઝબોલ છે, સ્પેનમાં સાંઢ યુદ્ધ છે, પેલું લાલ કપડાવાળું સાંઢ પાછળ દોડે, ટમેટા ફીંદે એ, બરોબર. ઓકે, સ્પેનમાં સાંઢ યુદ્ધ, કેનેડામાં આઈસ હોકી, ભારતમાં હોકી, રશિયામાં બેન્ડી, નેપાળમાં વોલીબોલ, ભૂતાનમાં તીરંદાજી, ચીનમાં ટેબલ ટેનિસ, ફ્રાન્સમાં ફૂટબોલ, ઇંગ્લેન્ડમાં ક્રિકેટ, જાપાનમાં સુમો રેસલિંગ, સુમો રેસલિંગ એટલે દાદા બે ભેગા થઈને કુસ્તી કરે, ઓસ્ટ્રેલિયા ક્રિકેટ, પાકિસ્તાન હોકી, મલેશિયા બેડમિન્ટન, બાંગ્લાદેશ કબડ્ડી, શ્રીલંકા વોલીબોલ, ઇન્ડોનેશિયા બેડમિન્ટન, બ્રાઝિલ ફૂટબોલ. પરિસર એટલે મેદાન મિત્રો, પરિસર એટલે શું કહેવાય, મેદાન. કઈ રમતનું મેદાન કયા નામે ઓળખાય છે, બેઝબોલના મેદાનને શું કહેવાય, ડાયમંડ. ગોલ્ફના મેદાનને શું કહેવાય, કોર્સ. જુડો કરાટે તાઇક્વાન્ડો હોય તો મેટ કહેવાય, એના મેદાનનું નામ. હો સરસ રાહુલભાઈ, બીજું આમાંથી ઘણું બધું પૂછાઈ શકે એટલા માટે જ તમને આ બધું હું કરાવું છું, કાંઈ અમારા તરફથી કાંઈ ઓછું ન રહેવું જોઈએ, તમારા તરફે જે હોય, બરાબર ને. ઓકે, સાયકલિંગમાં શું હોય, વેલોડ્રોમ હોય, ટ્રેક એથ્લેટિક્સનો હોય, રનિંગમાં ટ્રેક હોય ને એ, બરાબર. રેન્જ નિશાનેબાજી, તીરંદાજીમાં રેન્જ કહેવાય એના મેદાનને મિત્રો. કોર્ટ ટેનિસ, બેડમિન્ટન, ટેબલ ટેનિસ, નેટબોલ, ખોખો, સ્ક્વેશ, કબડ્ડી, હેન્ડબોલ, વોલીબોલ, બધામાં શું કહેવાય, કોર્ટ. એના મેદાનને શું કહેવાય, કોર્ટ. ઓકે, રિંગ તો કે સ્કેટિંગ ને મુક્કાબાજી હોય, પુલ તો તરણમાં પુલ કહેવાય, બેલી તો બાઉલિંગમાં હોય, અરેના ઘોડેસ્વારીમાં હોય, ફિલ્ડ પોલો, ફૂટબોલ અને હોકીમાં ફિલ્ડ કહેવાય, પીચ ક્રિકેટ અને રગ્બીમાં પીચ કહેવાય, રિંક આઈસ હોકીના મેદાનને રિંક કહેવાય, ગ્રીન્સ બાઉલ્સના મેદાનને ગ્રીન્સ કહેવાય. ખેલાડીઓની સંખ્યા, સાધારણ રીતે ખેલાડીઓની સંખ્યા અહીંયા લખી છે, જ્યાં એક લખી ત્યાં બે લખી શકાય, બંને સાઈડના ગણો તો, બરાબર. ટીમના ખેલાડીઓ છે એટલે ક્રિકેટમાં 11 હોય, હોકીમાં 11, ફૂટબોલમાં 11 હોય, વોલીબોલમાં 6 હોય, ટેબલ ટેનિસમાં 2 અથવા 4 હોય, 2 એટલે કે સિંગલ્સ હોય તો 2 હોય, ડબલ્સ હોય તો 4 હોય, બેડમિન્ટનમાં 2 કે 4 હોય, લોન ટેનિસમાં 2 કે 4 હોય, કુસ્તીમાં 2 કે હોય તો 2 કહેવાય, 1 કે હોય તો 1 કહેવાય, બાસ્કેટબોલમાં 5 હોય, ગોલ્ફમાં 1 હોય, પોલોમાં 4 હોય, વોટર પોલો હોય તો 7 હોય, શતરંજ હોય તો 1 હોય, બેઝબોલ હોય તો 9 હોય, રાઇફલ હોય તો 1 હોય, બિલિયર્ડ્સમાં 1 હોય, ખોખોમાં 9 હોય, મુક્કાબાજી 1, તરણ 1, એથ્લેટિક્સ 1 અને કબડ્ડી 7. આ ખેલાડીઓની સંખ્યા છે, અગત્યની સ્પોર્ટ્સ અહીંયા આવી ગઈ. પ્રસિદ્ધ રમતના મેદાનો ક્યાં આવ્યા છે, જવાહરલાલ નહેરુ સ્ટેડિયમ, ઇન્દિરા ગાંધી સ્ટેડિયમ અને શિવાજી સ્ટેડિયમ ક્યાં, મુંબઈમાં, બરાબર. ઓકે, એના પછી આંબેડકર સ્ટેડિયમ, ફિરોજ શાહ કોટલા સ્ટેડિયમ ક્યાં, દિલ્હીમાં, ઈડન ગાર્ડન, વિવેકાનંદ યુવા ભારતી, સોલ્ટ લેક સ્ટેડિયમ કોલકાતામાં, વાનખેડે સ્ટેડિયમ મુંબઈમાં, બ્રેબોન સ્ટેડિયમ, નેશનલ સ્ટેડિયમ મુંબઈમાં, ચેન્નઈમાં ચેપક સ્ટેડિયમ, ગ્રીન પાર્ક સ્ટેડિયમ કાનપુરમાં, કિનન સ્ટેડિયમ જમશેદપુરમાં. ઓકે, એના પછી વિશ્વના પ્રસિદ્ધ રમતના મેદાનો કયા કયા ક્યાં આવ્યા છે,
સરસ, ચલો. હા, રાજગુલ પ્રફુલભાઈ, હા બરોબર છે દોસ્ત. બુક તૈયાર કરીને પછી પીડીએફ કરશો, કાંઈ વાંધો નથી તો ચાલે. તમે બુક તૈયાર કરી નાખો છો, આના માટે તો હું એવું કહું છું, પીડીએફ કદાચ તમે સાધારણ નજર કરશો તો ચાલશે. હા ઓકે, બેન તમારી, કાજલબેન તમારા મોબાઈલની અંદર ક્વોલિટી સુધારો. તમારી ક્વોલિટી છે ને એ 144 કે 240 હશે, અને 360 કરો. સ્ક્રીન તો બહુ સરસ જ છે, પણ તમારા ફોનમાં સેટિંગ સુધારવું પડશે બેન. હ ઓકે, યાંકી ફોરેસ્ટ હિલ બ્રુકલિન ન્યુયોર્ક યુએસએમાં આવ્યા છે. ટ્વિકેનહમ ટેન્ટ બ્રિજ ઇંગ્લેન્ડમાં આવ્યા છે. વ્હાઇટ સિટી વેમ્બેલ બ્લેક હેલ્થ બ્લેકેથમાં આવ્યા છે. પર્થ બ્રિસ્બન અને મેલબોર્નના સ્ટેડિયમ ઓસ્ટ્રેલિયામાં આવ્યા છે. આઝાદી સ્ટેડિયમ તહેરાન ઈરાનમાં આવ્યું છે. કેમ્પ નોવ સ્ટેડિયમ બાર્સિલોના સ્પેનમાં આવ્યું છે. અને રુગરાડો સ્ટેડિયમ પ્યોંગગોંગ ઉત્તર કોરિયામાં આવ્યું છે. એટલા માટે બરોબર, તો આવજો. હેવ અ ગુડ ડે.